હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે હું મેંદાના નમક પારા બનાવીશ. તો તેના માટે 1.5 કપ મેંદો, સ્વાદ પ્રમાણે મીઠું, કાળા તલ અડધી ટીસ્પૂન અજમા, 4 ચમચી રવો, 4 ચમચી તેલ. તો હવે આ રવો નાખી દઈશું આમાં, મીઠું, તલ, અજમા, તેલ નાખી તેને બરાબર મિક્સ કરી લઈએ. તેને હાથથી જ આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. આપણે મેંદામાં આ રીતનું જ આપણે મુઠ્ઠી પડતું જ મોણ નાખીશું, જેથી નમકીન પારા એકદમ કુરકુરે અને ક્રિસ્પી બને. થોડું થોડું પાણી નાખતા જઈએ. પાણી એકસાથે નથી નાખવાનું, થોડું થોડું કરીને નાખવાનું, જેથી એકદમ સરસ રીતે આપણે લોટ બાંધી શકાય. જેવી રીતે આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ એ રીતનો જ આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. નમક પારાનો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે જ આપણે તેને તૈયાર કરી લઈએ. તેને 10 મિનિટ માટે મૂકી દઈએ. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લોટને સારી રીતે કૂણવી લઈએ. આમાંથી આપણે લોયું બનાવી લઈએ. આ રીતે તેને ગોળ પેંડો બનાવી લઈએ. આ વણીને તેને આપણે પતલી રોટલી વણી લઈએ. આમાંથી આ રીતે આપણે રોટલી વણીને તૈયાર કરી લઈએ. આટલી પતલી કરવાની છે. હવે તેને આપણે કટ કરી લઈએ. જે રીતના આપણને કટ જોઈએ એ રીતે કટ કરી શકાય છે. તો આ રીતે એક રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તેને એક ડીશમાં લઈ લઈએ. એવી જ રીતે આપણે બીજા પણ વણીને તૈયાર કરી લઈએ. તો આપણા નમક પારા બધા વણાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ મૂકી દઈએ. ચેક કરી લઈએ તેલ આવ્યું છે કે નહીં. આ લોટમાંથી ને ચેક કરી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે નમક પારા નાખી દઈએ અંદર. નમક પારાને મીડિયમ ગેસ પર જ તળીશું. આ રીતે થોડા શેકાય એટલે તેને પલટાવતા જઈએ. આ નમક પારાને આપણે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. આ રીતે તેને પલટાવતા જ જવાના થોડી વાર માટે, જેનાથી નમક પારા બધી બાજુથી એક સરખા શેકાઈને તૈયાર થઈ જાય. હવે આપણે ગેસ થોડી વાર માટે ફૂલ કરી દઈશું, જેથી એકદમ સરસ બ્રાઉન કલર થઈ જાય. તો હવે આ નમક પારા તળાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેનો કેટલો સરસ કલર આવ્યો છે. એવી જ રીતે આપણે બીજા પણ તળીને તૈયાર કરી લઈએ. આ નમક પારા પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તેને પણ બહાર લઈ લઈએ. તો આપણા નમકીન પારા એકદમ તૈયાર છે. આ નમક પારા આપણે ચા સાથે પણ ખાઈ શકાય છે, અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે, અને તેને 15 થી 20 દિવસ માટે સ્ટોર પણ કરી શકાય છે.
તો ઘરે તમે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.